સુરતમાં ડુમસના ગવીર વિસ્તારમાં એક 21 વર્ષીય પરિણીતાએ પ્રેમ લગ્નના એક વર્ષમાં ઘરે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. મૃતક યુવતીના ભાઈએ જણાવ્યું હતું કે સાસરિયા દ્વારા સતત ત્રાસ આપવામાં આવતો હોવાથી મારી બહેને આપઘાત કર્યો છે. પ્રેમ લગ્ન માટે માતા પિતાની મંજૂરી લેવાનું જરૂરિયાત કરવું જોઈએ. મળતી માહિતી પ્રમાણે સુરતના ગવિયર વિસ્તારમાં 21 વર્ષીય કરીના કિશન પટેલ પરિવાર સાથે રહેતી હતી. એક વર્ષ પહેલા કરીનાએ પરિવારની મરજી વિરુદ્ધ કિશન પટેલ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. 3 મહિના બાદ પરિવારે દીકરીને સ્વીકારી લીધી હતી અને દીકરી પિયરમાં પણ આવતી હતી. કરીનાના ભાઈ નીરવ પટેલે જણાવ્યું હતું કે કરીના પરિવારમાં એકની એક લાડકી દીકરી હતી અને એજ્યુકેટેડ હતી. જોકે સોશિયલ મીડિયાના માધ્યમથી ગવિયરમાં રહેતા કિશનના સંપર્કમાં આવ્યા બાદ એક વર્ષ પહેલા ભાગીને લગ્ન કરતા પરિવાર તૂટી ગયું હતું. લગભગ 3 મહિના સુધી અબોલાની જેમ રહ્યા હતા. જોકે એકની એક દીકરી અને 2 ભાઈઓની લાડકી હોવાથી એને સ્વીકારી ઘરે બોલાવતા થઈ ગયા હતા. કરીના ઘરે આવતી ત્યારે માતાને જણાવ્યું હતું કે કિશન કોઈ કામ નથી કરતો અને મને મગદલ્લા પોર્ટ પર કામ કરતો હોવાનું કહી લગ્ન કર્યા હતા. હવે પિયરથી રૂપિયા લઈ આવવા દબાણ કરે છે. ઘરમાં પણ કામકાજને લઈ માનસિક ત્રાસ આપે છે. સાસરીમાં ઘર ચલાવવાના પણ રૂપિયા નથી. ગત રોજ કરીનાએ ઘરમાં જ ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ બાબતે માતા પિતા સહિતના પરિવારને 1 કલાક બાદ જાણ થઈ હતી. કરીનાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યારે પોલીસ દ્વારા પણ પરિવારના આક્ષેપને લઈ તપાસ કરવામાં આવી હતી. નીરવ પટેલે વધુમાં જણાવ્યું હતું કે મારી પોલીસ અને સરકાર પાસે એક જ માંગ છે કે આરોપીઓને સખતમાં સખત સજા કરવામાં આવે. આ સાથે પોલીસને એક અપીલ કરું છું કે આવું કોઈ અન્ય છોકરી સાથે ન બને તે માટે પ્રેમ લગ્નમાં માતા પિતાની મંજૂરી ફરજિયાત બનાવો. મારી બહેન જેનું નામ છે કરીના પટેલ, ભજોતના રહેવાસી, એમણે કિશન પટેલ જોડે પ્રેમ લગ્ન કર્યા હતા ગવિયર ગામના. એમના દ્વારા એટલો માનસિક ત્રાસ અપાતો હતો પૈસાની બાબતે, બીજી બધી બાબતે, જેને લઈને ગઈકાલના રોજ મારી બહેને આપઘાત કરી લીધો છે. હું ઈચ્છું છું કે આરોપીઓ અને એમના ઘરવાળાઓને સખતથી સખત સજા થાય અને સમાજમાં આવો કિસ્સો ના બને એટલા માટે સરકારને અપીલ કરું છું કે પ્રેમ લગ્ન માટે માતા પિતાની મંજૂરી ફરજિયાત કરો કે જેથી આવો કિસ્સો બીજા કોઈ માતા પિતા જોડે નહીં બને. બ્યુરો રિપોર્ટ, H24 ન્યૂઝ, સુરત.